हेलो फूडीज तो देव्यानीज किचन में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ મીઠા ઘૂઘરા રેસીપી। ઘૂઘરા બનાવવાના મોલ્ડ વગર હાથેથી જ વાળીને એકદમ પરફેક્ટ ઘૂઘરા આજે હું તમને અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવતા શીખવીશ। આ રીતે તમે ઘરે એકવાર ઘૂઘરા બનાવશો તો તમે પછી આ જ રીતે ઘૂઘરા બનાવશો। હાથેથી કાંગરી પાડેલા ઘૂઘરા તળતી વખતે તૂટતા નથી અને એકદમ સરસ બને છે। અને ખાસ આજે આપણે ઘૂઘરામાં જે માવો નાખવાનો હોય છે તે પણ આપણે ઘરે જ બનાવવાના છીએ। તો ચાલો આપણે દિવાળી સ્પેશિયલ ટ્રેડિશનલ ઘૂઘરા બનાવવાનું શરૂ કરીએ। તો સૌપ્રથમ ઘૂઘરાનું સ્ટફિંગ બનાવવા માટે આપણે દૂધ બાળીને માવો બનાવી લઈએ। માવો બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ અથવા લોયું મૂકીશું અને તેમાં 4 થેલી ફૂલ ફેટ દૂધ ઉમેરીશું અને તેને ઉકાળીશું। દૂધને ચલાવતા રહી એકદમ ઘટ્ટ થાય એટલે કે કણી પડીને માવો થઈ જાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે। તમારી પાસે જો દૂધની મલાઈ હોય તો તે પણ તમે ઉમેરી શકો છો। તમે જોઈ શકતા હશો કે દૂધ ધીમે ધીમે ઘટ્ટ થઈ રહ્યું છે। આ દૂધમાંથી માવો બનતા મિનિમમ 60 થી 70 મિનિટ જેટલો સમય લાગશે। જ્યારે દૂધ બળીને આ રીતે ઘટ્ટ થાય પછી તમારે ખાસ ચલાવવામાં ધ્યાન રાખવાનું। આ સમયે કડાઈમાં માવો ચોંટે છે એટલે ખાસ ચલાવતા રહેવાનું। હવે તમે જોઈ શકતા હશો કે દૂધ બળીને આ રીતે કણી પડી ગઈ છે, તો આ સ્ટેજ પર તમારે ખાંડ ઉમેરી દેવાની અને 4 થેલી દૂધ એટલે કે 2 લીટર દૂધમાં તમારે 350 ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની અને ફરી ચલાવતા રહી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચલાવતા રહેવાનું। તો હવે તમે જોઈ શકતા હશો કે આપણા ઘૂઘરા બનાવવાનો માવો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે। હવે આપણે ઘૂઘરા બનાવવા માટે જે પૂરી જોવે તેને લોટ બાંધી લઈએ। તેની માટે અહીં આપણે એક કાથરોટમાં 300 ગ્રામ મેંદાનો લોટ લઈશું અને તેમાં 1 પાવડું તેલનું મોયણ ઉમેરીશું અને લોટને મોયણ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં 9 શેખું ખાંડવાળું પાણી કરી તે પાણી લોટમાં નાખતા જઈ મીડિયમ લોટ બાંધી લેવાનો છે। આ રીતે સરસ લોટ બાંધી તેને ઢાંકીને 15 થી 20 મિનિટ રેસ્ટ કરવા સાઈડ પર મૂકી દઈશું અને હવે ઘૂઘરામાં ભરવાનું સ્ટફિંગ બનાવી લઈએ। તેની માટે આપણે માવો તો તૈયાર જ છે, પરંતુ તેમાં નાખવાનો રવો શેકી લઈએ। રવો શેકવા માટે આપણે ગેસ પર એક લોયું મૂકીશું અને આપણે તેમાં 1.5 વાટકી રવો ઉમેરીશું। ઘૂઘરામાં માવો વધારે હોય તો ઘૂઘરા વધારે ટેસ્ટી લાગે છે, તેથી અહીં હું ઘૂઘરામાં રવાનું પ્રમાણ ઓછું રાખીશ અને માવાનું પ્રમાણ વધારે રાખીશ। હવે રવામાં 1/2 વાટકી ઘી ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રવાને ચલાવતા રહી શેકી લેવાનો છે। રવો શેકાતા બહુ ઝાઝો સમય નથી લાગતો। 5 થી 7 જ મિનિટમાં રવો સરસ લાઇટ ગોલ્ડન બ્રાઉન થઈને શેકાઈ જશે એટલે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આ શેકાઈ ગયેલા રવાને આપણે જે દૂધનો માવો બનાવ્યો છે તેમાં ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું। હવે તેમાં કાજુ બદામના કટકા તમે તમારી પસંદ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો અને 1/2 વાટકી છીણેલું ટોપરું અને 1/2 ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આપણું એકદમ સરસ ટેસ્ટી અને પરફેક્ટ ઘૂઘરા બનાવવાનું સ્ટફિંગ તૈયાર છે। હવે ઘૂઘરા બનાવવા માટે જે પૂરીનો લોટ બાંધ્યો હતો તે પણ સરસ સેટ થઈ ગયો છે। તો હવે લોટને થોડો કૂળવી તેમાંથી થોડો લોટ લઈ એક લુવો બનાવી લઈએ અને પાટલી પર વેલણની મદદથી તેને સરસ વણી લઈએ। આ ઘૂઘરાની પૂરીને આપણે બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી મીડિયમ વણવાની છે। હવે આ પૂરીને આ રીતે હાથમાં
આંગળી અને અંગૂઠામાં આ રીતે મૂકી ચમચીની મદદથી ઘૂઘરાનું સ્ટફિંગ મૂકીએ અને બંને સાઈડથી પૂરીને ભેગી કરી કિનારીએથી ચિપકાવી લઈએ અને આ બાજુ સહેજ ખુલ્લી જગ્યામાંથી થોડું સ્ટફિંગ ઉમેરી તેને પણ સીલ કરી દેવાનું. એટલે આ રીતે સરસ પૂરીને વચ્ચે સ્ટફિંગ ભરી આંગળી અને અંગૂઠાની મદદથી સરસ પ્રેસ કરી ચિપકાવી લેવાનું અને હવે આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી તેની કિનારી પર કાંગરીની આ રીતની ડિઝાઇન બનાવવાની. આ રીતે જાતે કાંગરી વાળેલા ઘૂઘરાનો લુક એટલો સરસ આવે છે કે તમે ડબ્બીના ઘૂઘરા ભૂલી જશો અને તે તળતી વખતે ખુલતા પણ નથી. જ્યારે તમે ડબ્બીના ઘૂઘરા બનાવો છો તો તમારે તે તળતી વખતે તૂટવાનો ડર વધુ રહે છે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ ઘૂઘરા બનાવીને તૈયાર કરી લઈએ. ઘૂઘરા બનાવવામાં ખાસ સ્ટફિંગ બનાવવાની અને તેને સીલ કરી કાંગરી વાળવાની જ કરામત છે. જો એ બંને પરફેક્ટ થાય તો તમારા ઘૂઘરા એકદમ સરસ ટેસ્ટી બને છે. તો હવે તમે જોઈ શકતા હશો કે આપણા બધા જ ઘૂઘરા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને હવે તળી લઈએ. ઘૂઘરા તળવા માટે ગેસ પર એક લોયામાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલને આપણે બહુ વધારે ગરમ નથી કરવાનું. મીડિયમ ગરમ થાય એટલે તેલમાં સમાય એટલા ઘૂઘરા એક પછી એક ઉમેરતા જવાના અને ગેસની મીડિયમ ફ્લેમ પર બંને સાઈડ ફેરવતા જઈ લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના. તો તમે જોઈ શકતા હશો કે ઘૂઘરા એકદમ સરસ બંને સાઈડ તળાઈ ગયા છે. તો તેને ઝારાની મદદથી એક ડીશમાં કાઢી લઈએ અને આ જ રીતે આપણે બાકીના બધા જ ઘૂઘરા તળીને તૈયાર કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકતા હશો કે આપણા બધા જ ઘૂઘરા એકદમ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. તો બન્યા છે ને એકદમ મસ્ત, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા ટ્રેડિશનલ ઘૂઘરા. તો ફ્રેન્ડ્સ, આ દિવાળી પર તમે પણ આ રીતે ઘરે ઘૂઘરા જરૂર બનાવજો. અને તમને મારી આ ઘૂઘરા બનાવવાની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.